खूब मोटो जत्थो होवानुं जाणवा मळी रह्युं छे। फायर विभाग ने जाण तथा काफलो घटनास्थळे पहोंची आग पर काबू मेळवानो प्रयास કરી રહ્યા છે। આ સાથે જ કંપનીમાં રહેલા કર્મચારીઓનું રેસ્ક્યુ કરવામાં આવે છે। કંપનીના પોલિએસ્ટરને કારણે આગ જોત જોતામાં ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ છે અને તેને કારણે કર્મચારીએ પોતાનો જીવ બચાવી નાસભાગ કરવા લાગ્યા હતા। કંપનીને આગ લાગવાની સાથે ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં નીકળ્યો હતો, જેથી આસપાસના વિસ્તારમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે। ફાયર વિભાગની ટીમને કોલ મળતાની સાથે જ ઘટનાસ્થળ પર આગ ઉપર નિયંત્રણ લાવવા માટે રવાના થયા છે। ફાયર વિભાગની ટીમ આગને કાબુ લેવાનો પ્રયાસ શરૂ કર્યા છે। પોલિસ્ટર હોવાને કારણે ઉપર નિયંત્રણ લાવવા ખૂબ જ મુશ્કેલી બની જતું હોય છે। સુરતની અલગ અલગ ફાયર સ્ટેશનની ટીમ હાલ રવાના કરવામાં આવી છે, તેમજ વિસ્તારની પણ અનેક ખાનગી કંપનીઓને ફાયરને ત્યાં પહોંચી રહી છે। આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આગ ખૂબ જ ઝડપથી પ્રસરી રહી છે અને તેને કારણે કર્મચારી પણ ભયભીત છે। પ્રાથમિક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે બોઇલર પાસે આગ શરૂ થઈ હતી અને તેને જ કારણે જોતજોતામાં ખૂબ મોટા સ્વરૂપમાં લઈ લીધું છે। જોકે સત્તાવાર રીતે ફાયર વિભાગને કોઈ પણ અધિકારી આ બાબતે હજી કોઈ પણ માહિતી આપી નથી। સુનિલ પાટેલ સાથે તેજ પ્રજાપતિ, સમય મીડિયા ન્યૂઝ, સુરત।